રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં હમણાં જે 16 બાળકોએ પોતાના જીવ ગુમાયા છે કફ સિરપના લીધે, એ પહેલી વખત નથી થયું. ઇન્ડિયન મેન્યુફેક્ચરિંગ કંપનીઝની કફ સિરપના લીધે છેલ્લા 5 વર્ષમાં લગભગ 300 જેટલા પરિવારોએ પોતાના બાળકો ખોવાયા છે. તો આ કેમ ખોયા છે? 2022માં ગામ્બિયા અને ઇન્ડોનેશિયામાં કુલ 266 બાળકોએ પોતાના જીવ ગુમાયા હતા. 2023માં ઉઝબેકિસ્તાનમાં 18 બાળકો, પછી 2020માં જમ્મુ એન્ડ કાશ્મીર, 2025માં મધ્યપ્રદેશ અને રાજસ્થાન. આ બધા બાળકોનો જે જીવ જઈ રહ્યો છે ને, એનું કારણ બહુ જ સિમ્પલ છે. કોઈ પણ કફ સિરપ હોય ને, એને લિક્વિડ રાખવા માટે અને એનો ટેસ્ટ સ્વીટ રાખવા માટે એમાં ઘણા બધા કેમિકલ્સ એડ કરવામાં આવે, જે કેમિકલ્સ આપણા માટે સેફ હોય, જેમ કે ગ્લિસરીન, સોર્બિટોલ કે પછી પોલીપ્રોપિલિન ગ્લાયકોલ. પણ મિલાવટખોર કંપનીઝ હોય ને, એ પૈસા બચાવવા માટે એમાં ડાયથિલિન ગ્લાયકોલ એડ કરે છે. આ ડાયથિલિન ગ્લાયકોલ એક ઇન્ડસ્ટ્રીયલ સોલ્વન્ટ છે, જે ઇન્ક અને બ્રેક ફ્લુઇડમાં યુઝ થાય છે. અને આ ડાયથિલિન ગ્લાયકોલ અગર આપણા શરીરમાં જતું રહે તો આપણા માટે ઝેરી સાબિત થઈ શકે, બાળકોની કિડની તરત ખતમ કરી દે છે. મિનિસ્ટ્રી ઓફ હેલ્થનું એવું માનવું છે કે કફ સિરપ બાળકોને ના આપવી જોઈએ, કારણ કે કફ સિરપના બહુ ફાયદા નથી. પણ મારું તો માનવું છે કે બાળકોની દવામાં જે મિલાવટ કરે છે ને, એને તરત ફાંસી થઈ જવી જોઈએ. કારણ કે